હવે આગળ વાત કરીએ તો હિંમતનગર જલારામ મંદિરે જલારામ બાપાની 225મી જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. હિંમતનગરના ડીએમઆઈ રોડ પર આવેલ જલારામ મંદિર ખાતે આજે 225મી જન્મજયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ હાજર રહીને મહાઆરતી કરીને અન્નકૂટના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો હતો. જોકે વિશ્વ વંદનીય પૂજ્ય સંત જલારામ બાપાની 225મી જન્મજયંતિ નિમિત્તે જલારામ મંદિરે સવારે મિનેશભાઈ પટેલના યજમાન પદે પૂજા શરૂ થઈ હતી. પૂજા પૂર્ણ થયા બાદ જલારામ બાપાને ભવ્ય અન્નકૂટ ભરવામાં આવ્યો હતો. ત્યારબાદ બપોરે 12 કલાકે મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જન્મજયંતિની ઉજવણી, અન્નકૂટ, મહાઆરતી બાદ મહાપ્રસાદનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. આરતી બાદ કેક કાપીને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આજે પૂજ્ય જલારામ બાપાની 225મી જન્મજયંતિ નિમિત્તે હિંમતનગર જલારામ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ, અન્નકૂટનું આયોજન કરવામાં આવેલ, જેમાં 101 ઉપરાંત અન્નકૂટ ભરવામાં આવેલ, ઉપરાંત ભોજન મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં 4000 ઉપરાંત ભક્તોએ ભોજનનો લાભ લઈ પ્રસાદનો લાભ લીધેલ છે. પછી 12 વાગે આરતી બાદ કેક કાપી જલારામ બાપાની જન્મદિનની ઉજવણી કરવામાં આવેલ છે. પ્રમુખ હિંમતનગર જલારામ મંદિર ટ્રસ્ટ. નમસ્કાર. ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલ પ્રાંતિજ પ્રાઇમરી સેક્શન, સેકન્ડરી સેક્શન અને ગુજરાતી માધ્યમમાં પ્રાઇમરી સેક્શન અને ધોરણ 11 સાયન્સ વતી ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલનું મેનેજમેન્ટ, સંચાલક મંડળ તથા એના સ્ટાફ અને પરિવાર વતી આપ સહુને દીપાવલીની શુભકામનાઓ. સાથે જ આવનાર જે નવું વર્ષ છે, એ નવું વર્ષ દરેકને શુકનવંતુ અને શ્રેષ્ઠ ફળદાયી બની રહે તેવી હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. દર્શિલ દેસાઈ, વિશેષ આમંત્રિત સભ્ય, પ્રદેશ યુવા મોરચો ગુજરાત દ્વારા પ્રાંતિજના તમામે તમામ નગરજનો તથા પ્રાંતિજ તાલુકાના લોકોને આવનાર દિવાળી પર્વના તહેવારોને લઈને શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવે છે અને આવનાર નવું વર્ષ સર્વે માટે શુભદાયી, લાભદાયી, ફળદાયી નીવડે તેવી પ્રભુને પ્રાર્થના.